ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. લાસ્ટ લેક્ચરમાં આપણે મીન સ્પીડ કેલ્ક્યુલેટ કરી હતી. હવે આપણે રૂટ મીન સ્ક્વેર સ્પીડ VRMS કેલ્ક્યુલેટ કરશું. મીન સ્ક્વેર સ્પીડ ઇઝ ગિવન બાય ધીસ ફોર્મ્યુલા. નાઉ NV DVની વેલ્યુ આપણે ઇક્વેશન 11.50માં લાસ્ટ લેક્ચરમાં કેલ્ક્યુલેટ કરી હતી. આ જો NV DVની વેલ્યુ, એને તમે સબસ્ટિટ્યૂટ કરી દો. સબસ્ટિટ્યૂટ કરી અહીંયા NVDVની જગ્યાએ તો આવું કંઈક ઇક્વેશન આવશે. પછી આ ઇક્વેશનને સિમ્પ્લિફાય કરો અને જે તમારા કોન્સ્ટન્ટ્સ છે, કયા કયા કોન્સ્ટન્ટ્સ છે, વી નથી સોરી, બટ આ કોન્સ્ટન્ટ છે 4πn m/2π/KT⁵ એને કોન્સ્ટન્ટ્સને બહાર લઈ આવો અને v² ઇઝ v4, એટલે આવું કંઈક ઇન્ટિગ્રેશન બને. હવે આ ચેપ્ટર પૂરું થાય ત્યારે તમારા રેફરન્સ બુકમાં એક સ્ટાન્ડર્ડ ઇન્ટિગ્રલ આપેલું છે, આવું કંઈક 0 to v4 ઇન્ટુ એક્સપોનેન્શિયલ -α v². એની વેલ્યુ આપેલી છે 3/8 ઇન્ટુ √π/α5. હવે આલ્ફાની જગ્યાએ અગર તમે 2KT/m લખો ને તો આ બંને ઇક્વેશન સરખા થઈ જાય. તો તમે આ ઇન્ટિગ્રેશનની જગ્યાએ 3/8 ઇન્ટુ π/α5 લખી શકો, જેમાં α5 શું છે 2KT/m. તો તમને અને પછી આને સિમ્પ્લિફાય કરશો તો 3KT/m જેવી તમને v² બારની વેલ્યુ મળશે. સો ટેકિંગ સ્ક્વેર રૂટ ઓન બોથ સાઇડ, આ ઇક્વેશનને બંને બાજુ સ્ક્વેર રૂટ લ્યો તો તમને VRMS મળે, that is √3KT/m. VRMS, root mean square speed is VRMS is equal to √3KT/m. Now most probable speed VMP, that is the velocity at which PV is maximum. Probability PV જે પોઈન્ટ પર મેક્સિમમ છે એને મોસ્ટ પ્રોબેબલ સ્પીડ કહેવાય. આપણે કર્વમાંથી પણ જોયું હતું. આ કર્વ આપણે જ્યારે કર્વ કાલે સ્ટડી કરતા હતા ત્યારે જોયું કે સૌથી વધારે જે પીક છે ત્યાં જે વેલોસિટી છે એને VMP કહેવાય, મોસ્ટ પ્રોબેબલ વેલોસિટી. હવે આપણે પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરી હતી કાલે, પ્રોબેબિલિટી ફંક્શન. તો આ પ્રોબેબિલિટી ફંક્શન P, પ્રોબેબિલિટી જે મેક્સિમમ છે એને વેલોસિટીને એને મોસ્ટ પ્રોબેબલ વેલોસિટી VMP કહેશું. હવે પ્રોબેબિલિટી મેક્સિમમ, આ ફંક્શન મેક્સિમમ ક્યારે હશે? જ્યારે હવે તમને મેથેમેટિકલી આ વસ્તુ યાદ કરો કે કોઈ પણ કર્વ છે એનો મેક્સિમા પોઈન્ટ આ y x અને મેક્સિમા પોઈન્ટ ક્યારે આવે? જ્યારે dy/dx ઇઝ ઇક્વલ ટુ 0 થાય ત્યારે મેક્સિમમ પોઈન્ટ આવે. તો આ કર્વ માટે હું dp/dv કેલ્ક્યુલેટ કરીશ અને એને 0 સાથે ઇક્વેટ કરીશ. તો એ જે ઇક્વેશન 11.53 છે, એટલે કે આ આપણી પીવીવાળી ઇક્વેશન, આને હું ડિફરન્શિએટ કરીશ વિથ રિસ્પેક્ટ ટુ વી, એટલે dp/dv કરીશ. તો એનામાં શું થશે કે આ તો કોન્સ્ટન્ટ રહેશે ને આ આટલાનો ડિફરન્સિએશન થશે, કારણ કે આ બેમાં તમારો વી છે. તો પહેલાં exponential raised to -mv²/2KT ને કોન્સ્ટન્ટ રાખો ને v²નું ડિફરન્સિએશન કરો તો 2v આવે. પછી v² કોન્સ્ટન્ટ રાખો અને એક્સપોનેન્શિયલ -12 mv²/KT નો ડિફરન્સિએશન કરો તો આવી કંઈક વેલ્યુ આવે. પછી ધીસ ઇઝ ઇક્વલ ટુ 0, જેવી રીતે મેં તમને કીધું કે વી વિલ ડિફરન્શિએટ p વિથ રિસ્પેક્ટ ટુ v એન્ડ ઇક્વેટેડ ટુ 0. એને 0થી ઇક્વેટ કરી અને સોલ્વ કરો તો તમારો v ઇઝ ઇક્વલ ટુ √2KT/m આવે. આ સિમ્પલ મેથેમેટિકલ કેલ્ક્યુલેશન્સ છે, આમાં કાંઈ ફિઝિક્સ સમજવા જેવું આ કેલ્ક્યુલેશન્સમાં નથી.
એ તો જાતે કરી શકાય, તમે કરી શકો છો. સો ધીસ ઇઝ ધ મોસ્ટ પ્રોબેબલ સ્પીડ, જેને આપણે વીએમપી કહેશું. સો વીએમપી ઇઝ 2kT/m. Next topic is Doppler broadening of spectral lines. Now, the experimental verification of a Maxwell distribution function is obtained by measuring the width of spectral line emitted by hot gas molecules at low density. The reason for the broadening is Doppler effect. The broadening, that is spread, arises from distribution velocities of molecules in a gas. હવે આપણું કંઈક મેક્સવેલ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન છે, આવું કંઈક છે, બરાબર? આવું આપણું ફંક્શન છે. હવે આવું ફંક્શન છે એ પ્રૂવ કરવા માટે મને કંઈક એક્સપેરિમેન્ટલ વેરિફિકેશન જોશે. હવે મને આ કર્વ છે એ મને શું બતાડે છે કે ડિફરન્ટ વેલોસિટીઝવાળા મારા પાસે ઘણા બધા પાર્ટિકલ્સ છે. તો આપણે કોઈક રીતે એક્સપેરિમેન્ટલી પ્રૂવ કરવાનું છે કે મારી ગેસમાં કોઈ એક પર્ટિક્યુલર સેટ ઓફ વેલોસિટી નથી, ડિફરન્ટ વેલોસિટીઝ છે. વેલોસિટી ડિસ્ટ્રીબ્યુશન છે, એટલે ઘણી બધી ડિફરન્ટ વેલોસિટીઝ છે, એ આપણે પ્રૂવ કરવાનું છે. હવે એ પ્રૂવ કરવા માટે તમે ડોપલર ઇફેક્ટ યાદ કરો. વોટ વોઝ ડોપલર ઇફેક્ટ? જ્યારે સોર્સ અને ઓબ્ઝર્વરના વચ્ચે રિલેટિવ મોશન હોય, સોર્સ અને ઓબ્ઝર્વર વચ્ચે રિલેટિવ મોશન હોય, ત્યારે ફ્રીક્વન્સી ચેન્જ થાય. તમારા ફ્રીક્વન્સી ચેન્જ થાય. જે ધારો કે કોઈક સોર્સ છે જે ફ્રીક્વન્સી એફ એમિટ કરે છે અને ઓબ્ઝર્વર અને સોર્સ એકબીજાથી રિલેટિવ મોશનમાં છે, તો મારો જે સોર્સ જે ફ્રીક્વન્સી એમિટ કરતો હશે ને એનાથી અલગ ફ્રીક્વન્સી મારા ઓબ્ઝર્વરને દેખાશે, એફ ડેશ દેખાશે. તો આ ડોપલર ઇફેક્ટ છે. આ ડોપલર ઇફેક્ટ આપણે સ્ટડી કરી ગયા છીએ. તો અહીંયા તમે જુઓ તો એક હોટ ગેસ મોલિક્યુલ્સ જે સ્પેક્ટ્રલ લાઇન એમિટ કરશે ને એની આપણે વિથ કેલ્ક્યુલેટ કરશું. અને એ વિથ છે ને આમ બ્રોડ હશે. એક આમ સિંગલ સ્પેક્ટ્રલ લાઇન નહીં હોય, એક બ્રોડ વિથ હશે. The reason for broadening is Doppler effect. Doppler effect છે એનું રીઝન ઓફ broadening. હવે એ broadening શું કામ થાય છે? એ broadening થાય છે એનો મતલબ કે Doppler effect ક્યારે મળે છે? જ્યારે there is some relative motion between source and observer. એટલે બે જ્યાંથી ગેસ મોલિક્યુલ્સ એમિટ થાય છે અને જ્યાંથી ઓબ્ઝર્વ થાય છે એ બે વચ્ચે કંઈક રિલેટિવ મોશન છે, કંઈક વેલોસિટી છે, અને એ વેલોસિટી અલગ છે, એટલે ફ્રીક્વન્સી ચેન્જ પણ અલગ આવે છે અને ડોપલર ઇફેક્ટ આપણે મળે છે. તો અગર આપણે આ બ્રોડનિંગ મળે છે, ડોપલર ઇફેક્ટ દેખાય છે, એનો મતલબ કે there is some velocity change going on between source and observer. એટલે there is some velocity change. એટલે આ જે આપણે મળે છે એ કોના કારણે છે? મેક્સવેલ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શનના કારણે છે. તો અગર ડોપલર ઇફેક્ટ દેખાય છે એનો મતલબ મેક્સવેલ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન પણ છે. Now, an atom or molecule at rest emits a spectral line at frequency nu. તો આપણો જે એટમ છે એ ન્યૂ જેટલી ફ્રીક્વન્સી એમિટ કરે છે, એટલે કે લેમ્ડા જેટલી વેવલેન્થ એમિટ કરે છે, because nu is equal to c by lambda. Okay, let the molecule be moving at speed vx. અને એ જે મોલિક્યુલ જે એમિટ કરે છે લેમ્ડા વેવલેન્થ અને મ્યુ ફ્રીક્વન્સીને, એ ઓબ્ઝર્વર તરફ મૂવ કરે છે વિથ સ્પીડ vx. હવે ઓબ્ઝર્વર અને
એમિટ કરતા મોલેક્યુલના વચ્ચે રિલેટિવ મોશન છે વીએક્સ જેટલું. તો ઓબ્ઝર્વરને ફ્રીક્વન્સી ન્યૂ વાળી વેવલેન્થ નહીં દેખાય, ઓબ્ઝર્વરને કંઈક બીજી વેવલેન્થ દેખાશે. એ કેવી હશે? ઓબ્ઝર્વરને કંઈક બીજી ફ્રીક્વન્સી દેખાશે. એ કેવી હશે? ન્યૂ ડેશ. ઓબ્ઝર્વરને કંઈક બીજી ફ્રીક્વન્સી દેખાશે ન્યૂ ડેશ. અને ન્યૂ ડેશ અગર બીજી ફ્રીક્વન્સી છે તો એના કોરસ્પોન્ડિંગ બીજી વેવલેન્થ પણ હશે, જે હશે લેમ્ડા ડેશ. તો સાચી વેવલેન્થ જે એમિટ કરે છે મારો પાર્ટિકલ એ છે લેમ્ડા, અને જે મારો ઓબ્ઝર્વર જોવે છે ને, ઓબ્ઝર્વરને લેમ્ડા ડેશ દેખાય છે. તો ઓબ્ઝર્વર જે વેવલેન્થ રેકોર્ડ કરે છે એને હું વેવલેન્થ રેકોર્ડેડ લેમ્ડા ડેશ કહીશ, અને જે આપણી સાચી જે એમિટ કરે છે આપણો એટમ જે એમિટ કરે છે એ લેમ્ડા છે. તો લેમ્ડા ડેશ અને લેમ્ડાના વચ્ચે રિલેશન આપણે ડોપલર એક્સપ્રેશનથી મળી જાય. આ ડોપલર એક્સપ્રેશન આપણે સ્ટડી કરેલું છે. વીએક્સને સબ્જેક્ટ ઓફ ઇક્વેશન બનાવવું તો આવું કંઈક તમને મળે. ધ નેગેટિવ સાઇન રિલેટ્સ ધ ડાયરેક્શન ઓફ વીએક્સ. નેગેટિવ સાઇન શું કહે છે કે તમારો ઓબ્ઝર્વર તરફ આવે છે, મોલેક્યુલ્સ ઓબ્ઝર્વર તરફ આવે છે. જો વીએક્સ ઇઝ મૂવિંગ ટુવર્ડ્સ ધ ઓબ્ઝર્વર તરફ, એના તરફ આવે છે એટલે એના વચ્ચેનો ડિસ્ટન્સ ઘટતો જાય છે. તો નેગેટિવ સાઇન રિલેટ્સ ટુ ધ ડાયરેક્શન ફોર વીએક્સ. નાવ તમે 11.6 તમારા સિલેબસમાં નથી, પણ 11.6 આપણે હમણાં 11.7 કર્યું ને એના પહેલાંનો જે આર્ટિકલ છે 11.6 એમાં તમને આ વેલ્યુ આપેલી છે. ધ પ્રોબેબિલિટી દેટ ધ મોલેક્યુલ હેઝ કોમ્પોનન્ટ વેલોસિટી ઇન ધ રેન્જ વીએક્સ ટુ વીએક્સ પ્લસ ટીએક્સ એ તમને આપેલી છે. હવે આ ડીવીએક્સની જગ્યાએ આ સબસ્ટિટ્યુટ કરો, અને આ જે વીએક્સ છે અહીંયા વીએક્સ સ્ક્વેર છે એની જગ્યાએ આ સબસ્ટિટ્યુટ કરો તો તમને આવી કંઈક ઇક્વેશન આવશે. અને હવે આ જે કોન્સ્ટન્ટ છે ને એની જગ્યાએ એક કોન્સ્ટન્ટ, કોઈ કોન્સ્ટન્ટ એ રાખી દો. આવી રીતે એ કોન્સ્ટન્ટ છે m/2 પાઈ k t½ ઇન્ટુ c/λ, એને સમ કોન્સ્ટન્ટ એ કહો. Now equation 4 represents the intensity of irradiation E λ' d λ' received by the observer. હવે આ શું છે? This is nothing but the intensity of radiation as received by the observer. ઓબ્ઝર્વર કેટલી ઇન્ટેન્સિટી જોવે છે. તો I λ' d λ' is equal to this equation 4. When λ' is equal to λ, A is equal to I λ. એટલે આ λ' is equal to λ એટલે શું? આપણે મોલેક્યુલની વાત કરી છે. મોલેક્યુલ વેન λ' is equal to λ, A is equal to I λ. જ્યારે તમે સાચે જે એમિટ કરે છે, સાચે જે મોલેક્યુલ એમિટ કરે છે એ વેવલેન્થની વાત કરો ત્યારે A is equal to I λ થઈ જાય, તમારો કોન્સ્ટન્ટ I λ થઈ જાય. તો આ એની જગ્યાએ I λ સબસ્ટિટ્યુટ કરી દો અહીંયા. તો આ ઇક્વેશન 6 ઇક્વેશન 7 જેવી થઈ જશે. હવે આ ઇક્વેશન વાપરીને આપણે ઇન્ટેન્સિટી વર્સિસ ફ્રીક્વન્સીનો ગ્રાફ ડ્રો કર્યો છે. આ ગ્રાફ ઇઝ પ્લોટેડ. ઇન્ટેન્સિટી C વર્સિસ ફ્રીક્વન્સી. The width of spectral line is usually measured at the half intensity points. હાફ ઇન્ટેન્સિટી પોઈન્ટ્સ એટલે શું? તમારો મેક્સિમમ ઇન્ટેન્સિટી ક્યાંક છે
ઇન્ટેન્સિટી મેક્સિમમ આ કોઈક પોઈન્ટ ઉપર છે. હવે આ છે તમારી મેક્સિમમ ઇન્ટેન્સિટી. મેક્સિમમ ઇન્ટેન્સિટીનો હાફ કરી દો. અહીંયા ફોર્થ બાર ઉપર છે, તો ફોર્થ બારની જે હાફ સેકન્ડ બાર ઉપર, એટલે 4નો હાફ 2 એનો ઉપર લો, અને એ પોઈન્ટ ઉપર તમારા જે બે ફ્રીક્વન્સી આવે એનો ડિફરન્સ લો. એ ડિફરન્સને તમે ડેલ્ટા ન્યુ ડી કહો. ડેલ્ટા ન્યુ ડી ઇઝ ધ હાફ ફ્રીક્વન્સી વિથ. નાવ હાફ ફ્રીક્વન્સી વિથની તમને થિયોરિટિકલ ફોર્મ્યુલા આપેલી છે. થિયોરિટિકલી ફોર્મ્યુલા કેલ્ક્યુલેટ કરેલી છે, આપેલી નથી, કેલ્ક્યુલેટ કરેલી છે. આમાંથી કેલ્ક્યુલેશન કરી છે. ડેલ્ટા વીડી બાય વીની. નાવ એક્સપેરિમેન્ટલી તમને ગ્રાફથી જે વેલ્યુ મળી અને થિયોરિટિકલી જે આનાથી વેલ્યુઝ મળી, એ બંનેના વચ્ચેની એગ્રીમેન્ટ વોઝ ફાઉન્ડ ટુ બી એક્સિલેન્ટ. એટલે એક્સપેરિમેન્ટલી અને થિયોરિટિકલી આ રેશિયોના વચ્ચે એગ્રીમેન્ટ છે, વિચ મીન્સ કે આપણી એક્સપેરિમેન્ટ વોઝ સક્સેસફુલ. નાવ if we put lambda minus lambda dash is equal to s. લેમ્ડા ડેશ શું છે? ઓબ્ઝર્વર જે વેવલેન્થ જોવે છે એ. અને લેમ્ડા શું છે? મારું એટમ જે વેવ એમિટ કરે છે એ છે લેમ્ડા, પણ ઓબ્ઝર્વરને લેમ્ડા ડેશ દેખાય છે. તો ઓબ્ઝર્વર, તો એ બંને વચ્ચે જે શિફ્ટ છે એને શિફ્ટ ઇન વેવલેન્થ કહું. લેમ્ડા બાય લેમ્ડા ડેશની જગ્યાએ એસ સબસ્ટિટ્યુટ કરું તો આવું કંઈક ઇક્વેશન આવે. અને આ જે બચે છે mc² બાય 2kt લેમ્ડા, આને હું બી કહું, તો તમારું ઇક્વેશન કંઈક આવું બની જાય. આ ઇક્વેશનને તમે અહીંયા ફરીથી લખો. પછી આઈ લેમ્ડાને આ બાજુ લઈ આવો, તો આઈ લેમ્ડા ડેશ બાય આઈ લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ e⁻² તો અહીંયા ભૂલ છે, આ આવશે આઈ લેમ્ડા બાય આઈ લેમ્ડા ડેશ ઇઝ ઇક્વલ ટુ e⁻². આ ઇક્વેશનનું ઇન્વર્સ કરી નાખો તો આવું કંઈક આવશે. પછી આ જે ઇક્વેશન છે ને એનું તમે બંને બાજુ લોગ લો, લોગ ટુ ધ બેઝ e. તો લોગ આઈ લેમ્ડા બાય આઈ લેમ્ડા ડેશ ઇઝ ઇક્વલ ટુ bs². પછી બીને આ બાજુ લઈ જાઓ તો s²ની કંઈક વેલ્યુ મળે તમને, અને સ્ક્વેર રૂટ કરી દો તો એસની વેવલેન્થ ડિફરન્સ, એસની વેલ્યુ તમને મળી જાય. લિમિટેશન્સ ઓફ મેક્સવેલ-બોલ્ટ્ઝમેન મેથડ. મેક્સવેલ-બોલ્ટ્ઝમેન મેથડની લિમિટેશન્સ છે એ શું છે આપણે જોઈએ. Limitation number 1 is it is applicable only to isolated gas of identical atoms in equilibrium. B. એ ખાલી એક સ્પેશિયલ કન્ડિશનમાં એપ્લિકેબલ છે, વિચ ઇઝ કે ગેસ આઇસોલેટેડ હોવો જોઈએ વિથ આઇડેન્ટિકલ મોલેક્યુલ્સ એન્ડ ઇટ શુડ બી ઇન ઇક્વિલિબ્રિયમ. તો જ. સેકન્ડ, the expression for Maxwell-Boltzmann does not give the correct expression for entropy S of an ideal gas. Maxwell-Boltzmann કાઉન્ટના કારણે એન્ટ્રોપી S, આઈડિયલ ગેસને એન્ટ્રોપી હોય એનું પણ કરેક્ટ એક્સપ્રેશન નથી મળતું. પોઈન્ટ નંબર 3, in an expression for entropy of ideal gas. હવે તમે આઈડિયલ ગેસની એન્ટ્રોપીનો ફોર્મ્યુલા જુઓ. એ ફોર્મ્યુલામાં put T is equal to 0. તો Sk is equal to log 0. That is a negative quantity.
હવે તમે મને પૂછશો મેડમ ઝીરો log 0 ડિફાઇન્ડ જ ન હોય, હાઉ ડીડ યુ રાઇટ ધીસ નેગેટિવ ક્વોન્ટિટી? log 0 ઇઝ અનડિફાઇન્ડ. એ મેં કઈ રીતે લખ્યું એ જુઓ તમે. હવે e⁻x ઇઝ ઇક્વલ ટુ y હોય તો y ઇઝ ઇક્વલ ટુ log x હોય, લખી શકાય આ રીતે. હવે e⁻∞ ઇઝ 0. માઇનસ ઇન્ફિનિટી એટલે e⁻∞ ટેન્સ ટુ 0. માઇનસ ઇન્ફિનિટી એટલે શું? એકચ્યુઅલી બહુ મોટી વેલ્યુ હોય ને ઇન્ફિનિટી કહેવાય. તો e⁻ ઓફ વેરી લાર્જ વેલ્યુ ટેન્સ ટુ 0. તો હવે હું અહીંયા જેમ કર્યું એવી રીતે બંને બાજુ log લઉં તો log 0 ઇઝ અપ્રોક્સિમેટલી ઇક્વલ ટુ માઇનસ ઓફ વેરી લાર્જ ક્વોન્ટિટી. એટલે log ઓફ 0 ને હું સમ નેગેટિવ ક્વોન્ટિટી કહી શકું. તો log ઓફ 0 ની જગ્યાએ સમ નેગેટિવ ક્વોન્ટિટી લખી દીધું. And this does not satisfy the third law of thermodynamics. આ third law of thermodynamics ને satisfy નથી કરતું. Question point number 4. It cannot be applied to system of indistinguishable particle. અગર પાર્ટિકલ્સ સિસ્ટમના પાર્ટિકલ્સ ડિસ્ટિંગ્વિશેબલ હોય તો જ મેક્સવેલ બોલ્ટ્ઝમેન ડિસ્ટ્રીબ્યુશન વપરાય, નહીતર ઇટ ઇઝ નોટ પોસિબલ to apply. So now we'll go to next topic, that is 11.9. The experimental verification of Maxwellian distribution of molecular speeds. હવે આ જે ગ્રાફ આવ્યો ને એ ગ્રાફને આપણે ડ્રો કરી અને મેક્સવેલ ડિસ્ટ્રીબ્યુશન છે એનું એક્સપેરિમેન્ટલ વેરિફિકેશન લેવું છે. નાઉ ઝાર્ટમેન અને CC-K એક્સપેરિમેન્ટ આપણે સ્ટડી કરશું એના માટે. This is figure 11.8 જે તમને શું કહે છે? Bismuth is taken in oven O and heated up to 800 degrees Celsius. Bismuth melts and vaporizes. તો બિસ્મથ લીધું છે અને ઓવનમાં રાખ્યું છે એટ 800 ડિગ્રી સેલ્સિયસ. તો બિસ્મથ મેલ્ટ થશે અને એના વેપર્સ બનશે. એ વેપર્સ છે ને સ્લિટ S1 થી બહાર નીકળશે. Bismuth molecules in vapor forms come out of slit S1 and the beam of bismuth molecules is collimated by other slit S2. એમાંથી જે સ્ટ્રેટ લાઇનમાં આ પાથમાં જશે ને એ જ સ્લિટ S2 થી બહાર નીકળશે અને આગળના તરફ જશે. A hollow cylindrical drum D is kept exactly vertical up to the slit S2. આ છે ને એક હોલો ડ્રમ છે. હોલો ડ્રમ, હોલો એટલે અંદરથી ખાલી, આમ અંદર જેમ તબલું હોય ને બારે અંદર આમ હવા ભરેલી હોય ને બારેથી સોલિડ હોય, તો આ એક હોલો સિલિન્ડ્રિકલ ડ્રમ, સિલિન્ડર શેપનું એક ડ્રમ. ઇટ ઇઝ કેપ્ટ એક્ઝેક્ટલી વર્ટિકલ અપ ટુ S2 થી એક્ઝેક્ટલી ઉપર એક ડ્રમ રાખેલું છે વિચ ઇઝ રોટેટિંગ વિથ ધ સ્પીડ ઓફ 1000 to 15,000 રોટેશન્સ પર સેકન્ડ. ઇટ ઇઝ રોટેટિંગ, આ ડ્રમ રોટેટ કરે છે. એની રોટેશન સ્પીડ 1000 to 15,000 રોટેશન્સ પર સેકન્ડ ની કોઈક રેન્જમાં હોઈ શકે. એન્ડ ઇટ ઇઝ રોટેટિંગ about an axis perpendicular to plane of paper in anti-clockwise direction. એટલે તમારું ડ્રમ આ રીતે એન્ટી ક્લોકવાઇઝ રોટેટ કરે છે. The drum has a narrow slit S3 in line of S2. તો S2 ના જ લાઇનમાં સીધું તમને એક નેરો સ્લિટ છે ડ્રમમાં જો, અને S2 ની સીધી લાઇનમાં.
The glass plate P is fixed on the inner side of drum so that bismuth molecules can deposit on the glass plate after passing through S1, S2, S3. તો ડ્રમની અંદરની સાઈડ ઇનર સાઈડમાં એક સાઈડે ગ્લાસ પ્લેટ ડિપોઝિટ કરી છે. ગ્લાસ પ્લેટ શું કામ ડિપોઝિટ કરી છે? સો ધેટ આ બિસ્મથ મોલિક્યુલ્સ છે S1, S2, S3માંથી પાસ થતા આવે ને એ ગ્લાસ પ્લેટ ઉપર જઈને ડિપોઝિટ થઈ જાય. The whole system is enclosed in a vessel which is highly evacuated. So, to ensure that every bismuth molecule goes from S1, S2, S3 and ultimately deposit on glass plate P without suffering any scattering due to collisions with air molecules on their way. હવે આખી સિસ્ટમને છે ને એક વેસલમાં પ્લેસ કરવામાં આવે અને એ વેસલને ઇવેક્યુએટ કરી દેવામાં આવે. વિચ મીન્સ આ જે વેસલ છે ને જેની અંદર આખી સિસ્ટમ છે એને વેક્યુમમાં રાખવામાં આવે. વેક્યુમમાં ટુ વેક્યુમ પંપ. વેક્યુમમાં શું કામ રાખવામાં આવે? સો દેટ વેક્યુમમાં પાર્ટિકલ ડેન્સિટી બહુ ઓછી હોય. વેક્યુમ શું છે? ઇટ્સ એન એબ્સેન્સ ઓફ એનીથિંગ. એબ્સેન્સ ઓફ મેટર ઇઝ કોલ્ડ વેક્યુમ. તો તમે વેક્યુમ બનાવવાની ટ્રાય કરો એનો મતલબ તમે શું કરો છો કે આ એરિયામાંથી આ જેટલો એરિયા છે એમાંથી તમે નંબર ઓફ એર મોલિક્યુલ્સ કાઢી નાખો છો. તો શું થશે કે આ જે બિસ્મથ વેપરના મોલિક્યુલ્સ નીકળે છે ને એને હવે અહીંયા ઓછા નંબર ઓફ પાર્ટિકલ્સ હશે, બારે એર પાર્ટિકલ્સ ઓછા હશે, તો બિસ્મથ જે અહીંયાથી નીકળે છે ને ઓવનમાંથી એને એર પાર્ટિકલ સાથે કોલિઝન ઓછું થશે. કોલિઝન ઓછા થશે તો સ્કેટરિંગ ઓછું થશે અને મોસ્ટ ઓફ ધ પાર્ટિકલ્સ ડ્રમની અંદર ઘૂસશે. If the drum is stationary, then all the bismuth molecules will strike the glass plate at a single point A just opposite to S3. એટલે અગર ડ્રમ એન્ટી ક્લોકવાઇઝ રોટેટ નથી કરતું, આમ નથી જતું અને સ્ટેશનરી છે તો શું થવું જોઈએ કે તમારા મોલિક્યુલ્સ આવી રીતે સ્ટ્રેટ લાઇનમાં S1થી નીકળી, S2થી નીકળી, S3થી નીકળી અને આમ સીધા આ પોઈન્ટ ઉપર એની બાજુમાં કોઈ એક પોઈન્ટ ઉપર બધા જ ડિપોઝિટ થઈ જવા જોઈએ. But when the drum is made to rotate anti-clockwise direction with very high and constant speed, હવે જ્યારે તમારા ડ્રમને રોટેટ કરવામાં આવે છે એન્ટી ક્લોકવાઇઝ, the glass plate moves towards left. ગ્લાસ પ્લેટ પણ આ જે ગ્લાસ પ્લેટ છે એ પણ લેફ્ટ સાઈડ મૂવ કરશે, આ બાજુ લેફ્ટ સાઈડ. And bismuth molecules get deposited on the glass plate at different points depending on their speed. એટલે તમારા મોલિક્યુલ્સ પણ ગ્લાસ પ્લેટ ઉપર ડિફરન્ટ પોઈન્ટ્સ ઉપર ડિપોઝિટ થશે. અગર ડ્રમમાં તમારો કોન્સ્ટન્ટ હતો, મૂવ નહોતો કરતો, ત્યારે તમારા શું કન્ડિશન હતી કે આ પોઈન્ટ ઉપર બધા આવીને ડિપોઝિટ થશે. હવે અગર ડ્રમ રોટેટ થાય છે તો શું થશે કે ગ્લાસ પ્લેટ પણ આમ રોટેટ થતું જશે. તો તમારા બિસ્મથ મોલિક્યુલ્સ છે ને એ ગ્લાસ પ્લેટમાં અલગ અલગ જગ્યા પર ડિપોઝિટ થશે ડિપેન્ડિંગ ઓન ધેર સ્પીડ. જે મોલિક્યુલ્સની વેલોસિટી વધારે હશે એ મતલબ જેની વેલોસિટી કે જેની સ્પીડ વધારે હશે એ તો તરત જ આવી જશે અને આ પોઈન્ટ પાસે ડિપોઝિટ થઈ જશે. અને મીનવાઇલ તમારી આ જે પ્લેટ છે એ આમ ફરતી રહે છે. તો તમારો ધારો કે આ પોઈન્ટ પી છે એ કોઈક થોડાક ટાઈમ બીતી ગયો અને આ પોઈન્ટ પી અહીંયા આવી ગયો અને તમારા સ્લો મૂવિંગ પાર્ટિકલ્સ છે એ આવીને પોઈન્ટ પી ઉપર ભટકાણા, ડિપોઝિટ થયા. પછી તમારી પ્લેટ ફર્ધર આમ બાજુ રોટેટ થઈ
અહીંયા કોઈ પોઈન્ટ એક્સ તમારો અહીંયા આવી ગયો, આ પોઈન્ટ એક્સ અહીંયા આવી ગયો, ઓર વધારે સ્લો મૂવ થતા ઇલેક્ટ્રોન્સ હવે જઈને ડિપોઝિટ થયા. તો વધારે વેલોસિટીવાળા ઇલેક્ટ્રોન્સ અહીંયા ડિપોઝિટ થશે, એનાથી ઓછા અહીંયા, એનાથી ઓછા અહીંયા, એ રીતે તમને એક સ્પેક્ટ્રમ જેવું મળશે. સો ધ મોર રેપિડલી મૂવિંગ બિસ્મથ મોલિક્યુલ્સ will reach the glass plate earlier and condense on it at a point nearer to it. જે મેં તમને હમણાં સમજાવ્યું. After some time, when sufficient amount of bismuth is deposited, the glass plate is removed and the relative intensity of bismuth molecules at various points is measured with the help of microphotometer. એટલે હવે મેં તમને જે રીતે કીધું કે અલગ અલગ પોઈન્ટ્સ ઉપર આ ગ્લાસ પ્લેટની અલગ અલગ પોઈન્ટ્સ ઉપર અલગ અલગ નંબર ઓફ મોલિક્યુલ્સ ડિપોઝિટ થશે. વધારે સ્પીડવાળા ઇલેક્ટ્રોન્સ જે છે એ અહીંયા ભેગા થશે, એનાથી ઓછી સ્પીડવાળા જેટલા ઇલેક્ટ્રોન્સ છે, ઇલેક્ટ્રોન્સ નહીં પણ બિસ્મથ મોલિક્યુલ્સ, વધારે સૌથી વધારે સ્પીડવાળા બિસ્મથ મોલિક્યુલ્સ અહીંયા ભેગા થશે, એનાથી ઓછાવાળા જેટલા છે અહીંયા, એનાથી ઓછીવાળા છે અહીંયા. એ રીતે સ્પીડ ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે કયા પોઈન્ટ ઉપર બિસ્મથ મોલિક્યુલ્સ ડિપોઝિટ થાય છે. અને ઇન્ટેન્સિટી આપણે પછી આ પ્લેટને લઈ અને સ્પેક્ટ્રોફોટોમીટરથી શું મેજર કરશું આપણે? ઇન્ટેન્સિટી ઓફ બિસ્મથ મોલિક્યુલ્સ, એટલે કેટલા નંબર ઓફ બિસ્મથ મોલિક્યુલ્સ આવ્યા છે એ. The relative intensity of bismuth molecules is proportional to the number of bismuth molecules striking at that point and gives the relative number of molecules having different velocity. એટલે ઇન્ટેન્સિટી શું આપે તમને? નંબર ઓફ મોલિક્યુલ્સ, જેટલા વધારે નંબર ઓફ મોલિક્યુલ્સ સ્ટ્રાઇક કર્યા હોય કોઈ પોઈન્ટ ઉપર, એ પોઈન્ટ ઉપર ઇન્ટેન્સિટી વધારે હોય, તો ઇન્ટેન્સિટી ઓફ બિસ્મથ મોલિક્યુલ ઇઝ પ્રપોર્શનલ ટુ નંબર ઓફ બિસ્મથ મોલિક્યુલ. જે વધારે નંબર ઓફ બિસ્મથ મોલિક્યુલ એક પોઈન્ટ ઉપર સ્ટ્રાઇક કરશે તો ઇન્ટેન્સિટી તમને વધારે મળશે એ પોઈન્ટ ઉપર. This gives directly the velocity spectrum of bismuth molecule. એટલે આ ડાયરેક્ટલી તમને બિસ્મથ મોલિક્યુલની વેલોસિટી સ્પેક્ટ્રમ મળી જાય. વેલોસિટી સ્પેક્ટ્રમ શું કામ? ડિફરન્ટ વેલોસિટીઝ માટે ડિફરન્ટ પોઈન્ટ ઉપર ડિફરન્ટ ઇન્ટેન્સિટીઝ મળે છે. જે મોલિક્યુલ્સની, જે બિસ્મથ મોલિક્યુલ્સની વેલોસિટી વધારે છે, અહીંયા ક્યાંક ડિપોઝિટ થાય છે, એનાથી ઓછી અહીંયા, એનાથી ઓછી અહીંયા. તો વેલોસિટી ઉપર ડિપેન્ડ કરે છે તમારો ઇન્ટેન્સિટી. તો વેલોસિટી સ્પેક્ટ્રમ કહેશું આપણે. The distance from A is the measure of distribution of molecular speeds. This distribution obtained is called Maxwell distribution of molecular speeds. આ આપણે મેક્સવેલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ મોલિક્યુલર સ્પીડ્સ મળી. હવે આપણે રિલેટિવ ઇન્ટેન્સિટી I/I0 વર્સિસ ડિસ્પ્લેસમેન્ટનો ફોર્મ્યુલા ગ્રાફ કર્વ કરશું. હવે આ જો આ થિયોરિટિકલ કર્વ છે, આ જે તમે આ લાઈન છે ને એ તમારી થિયોરિટિકલ કર્વ છે. થિયોરિટિકલ એટલે તમારા જે આપણે હમણાં સુધી થિયરી ભણી એનાથી જે કર્વ્સ આવે આવા છે. અને આ એક્સપેરિમેન્ટ ઝર્ટમેન અને CCKOની એક્સપેરિમેન્ટના કારણે કંઈક આવા પોઈન્ટ્સ ઓબ્ઝર્વ કરવા મળે છે. આ જો આ જે પોઈન્ટ્સ છે ને એ તમારા ઓબ્ઝર્વડ પોઈન્ટ્સ છે. તો યુ કેન સી દેટ થિયોરિટિકલ કર્વ અને ઓબ્ઝર્વડ પોઈન્ટ્સ વચ્ચે બહુ ડિફરન્સ નથી. There is an excellent agreement between theoretical curve and the observed point.
નાઉ ધીઝ આર સમ યુઝફુલ સ્ટાન્ડર્ડ ઇન્ટિગ્રલ્સ. મેં તમને જ્યારે હું ડેરિવેશન્સ કરાવતી હતી ત્યારે આવા કંઈક સ્ટાન્ડર્ડ ઇન્ટિગ્રલ્સ વપરાવ્યા છે. મેં તમને I2 વપરાવ્યું, I3 વપરાવ્યું અને I4 વપરાવ્યું. તો આ સ્ટાન્ડર્ડ ઇન્ટિગ્રલ્સ છે. આ તમને યાદ કરી લેવા પડશે અનફોર્ચ્યુનેટલી, બિકોઝ એક્ઝામમાં તમે આવી રીતે આ સોલ્વ કરવા બેસશો v³ × e⁻²/2kt, તો જીવન આખું થઈ જશે, તમારું પેપર પૂરું નહીં થાય. હવે થોડાક ન્યુમેરિકલ એક્ઝામ્પલ્સ જોઈએ આપણે. એક્ઝામ્પલ 11.1. કેલ્ક્યુલેટ ધ વેલ્યુ ઓફ રૂટ મીન સ્ક્વેર સ્પીડ ઓફ મોલેક્યુલર of hydrogen at NTP. The Boltzmann constant is 1.38 × 10⁻16 erg per degree and Avogadro number is this. Now we have to calculate VRMS. So VRMS is equal to 3kT/m. K ની વેલ્યુ આપણે આપેલી છે T. NTP એટલે શું? NTP એટલે નોર્મલ ટેમ્પરેચર પ્રેશર. તો T is 273 K. માસ ઓફ હાઇડ્રોજન ઇઝ 2 AMU. AMU ને હું ગ્રામમાં કન્વર્ટ કરીશ તો 2/6 × 10⁻23 ગ્રામ. સો યોર VRMS will be equal to 3kT. બધાની વેલ્યુ સબસ્ટિટ્યૂટ કરી દો તો તમારું VRMSની વેલ્યુ આવી જશે. પછી એક એક્ઝામ્પલ 11.2. Now you are given a following group of particles. Ni represents the number of particles with speed Vi. તો Ni ની વેલ્યુ આપેલી છે ને Vi ની વેલ્યુ આપેલી છે. So there are 2 molecules જેની 1 meter per second સ્પીડ છે. There are 4 molecules જેની 2 meter per second સ્પીડ છે. There are 8 molecules જેની 3 meter per second સ્પીડ છે. There are 6 molecules જેની 4 meter per second સ્પીડ છે અને there are 3 molecules જેની 5 meter per second સ્પીડ છે. કમ્પ્યુટ ધ એવરેજ વેલોસિટી. એવરેજ વેલોસિટી માટે તમને શું કરવાનું? સમેશન ઓફ Ni Vi ડિવાઇડેડ બાય સમેશન ઓફ Ni. સમેશન ઓફ Ni એટલે શું? 2 + 4 + 6 + 8, 2 + 4 + 8 + 6 + 3. સમેશન ઓફ Ni. સમેશન ઓફ Ni ઇન્ટુ Vi એટલે શું? 2 × 1 + 4 × 2 + 8 × 3 + 6 × 4 + 3 × 5 Ni ઇન્ટુ Vi. કેલ્ક્યુલેશન કરશો તો તમારું આવું કંઈક વેલ્યુ આવશે. બીજું આપણે યુ હેવ ટુ કમ્પ્યુટ ધ રૂટ મીન સ્ક્વેર સ્પીડ VRMS. VRMS શું છે તમારું? Ni Vi² ડિવાઇડેડ બાય સમેશન ઓફ Ni. સમેશન ઓફ Ni તો આપણે ઉપર ફાઇન્ડ આઉટ કર્યું. સમેશન ઓફ Ni that's 23. તો સમેશન ઓફ Ni ની જગ્યાએ આ 23 અને સમેશન ઓફ Ni Vi² એટલે 1² × 2 + 2² × 4 + 3² × 8 + 4² × 6 + 5² × 3. કરો કેલ્ક્યુલેશન ને તમારો 281/23 આવશે. હવે એનું અંડર રૂટ લ્યો એટલે તમારું VRMS થઈ ગયું 3.36 meter per second. Which one is the most probable speed among the entire group? મોસ્ટ પ્રોબેબલ સ્પીડ એટલે શું? મોસ્ટ પ્રોબેબલ સ્પીડ એટલે એ સ્પીડ જેમાં સૌથી વધારે નંબર ઓફ મોલિક્યુલ્સ હોય. સૌથી વધારે નંબર ઓફ મોલિક્યુલ્સ હોય એ મોસ્ટ પ્રોબેબલ સ્પીડ થાય. તો જો સૌથી વધારે નંબર ઓફ મોલિક્યુલ્સ ક્યાં છે? 3 meter per second વાળી સ્પીડમાં. તો 3 meter per second is the most probable speed VMP. હવે આ જે મેં તમને એક્ઝામ્પલ 11.1 એન્ડ 11.2 ને તમે હોમવર્ક મળ્યો અને બીજું હોમવર્કમાં તમને શું આપું છું?
આ તમારો LQ4 લ્યો, ધ ડિરાઇવ ધ રિલેશન ફોર મીન RHS એન્ડ મોસ્ટ પ્રોબેબલ સ્પીડ. અને ઓન ધ બીજું LQ5 લ્યો, એક્સપ્લેન ધ ડોપલર બર્નિંગ ઓફ સ્પેક્ટ્રલ લાઇન્સ. ધેન SQ3 હોમવર્ક મળ્યો અને SQ4 હોમવર્ક મળ્યો.